નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ફૂડ ઘરમાં। નોર્મલી આપણે ભાત સાથે તુવેરની અથવા તો મગની દાળ બનાવતા હોઈએ છીએ। મિત્રો, આપણે આજે અહીંયા તુવેરની દાળને પાલકનો ટેસ્ટ આપીશું, જે રોટલી અથવા તો ભાત સાથે તમને જરૂર પસંદ આવશે। તો રેસીપીની શરૂઆત કરતાં પહેલાં વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો સામગ્રીમાં જોઈએ તો ટમેટા, લીંબુ અને આદુ મરચી, ગરમ મસાલો, લાલ મરચું, રાઈ જીરું, ધાણા જીરુંનો પાવડર, હળદર, મીઠું અને સૂકું આખું લાલ મરચું। બીજી બાજુ જોઈએ તો તુવેર દાળ અને થોડી પાલક કાપીને લીધી છે। હવે કુકરમાં થોડું પાણી અને મીઠું નાખી તેમાં તુવેર દાળને બાફી લઈશું। અહીંયા મેં સિંગદાણા એડ કર્યા છે, તે બિલકુલ ઓપ્શનલ છે, તમને જરૂર લાગે તો જ ઉમેરશો। ત્યારબાદ થોડું પાણી ગરમ કરી તેમાં પાલકને હળવી બાફી લેવાની છે અને મિત્રો એ જ પાલકનું પાણી આપણે ફરીથી યુઝ કરવાનું છે। તો દાળ અને પાલક બફાઈ ગયા છે, તેને આપણે સાઈડમાં લઈ લઈશું અને વધીએ મેઇન આગળ પ્રોસેસ તરફ। સૌપ્રથમ એક પેનમાં 4 થી 5 ચમચી ઘી એડ કરીએ। તમે ઘીની જગ્યાએ તેલ પણ વાપરી શકો છો, પરંતુ ઘીનો સ્વાદ પાલક સાથે સારો આવશે। ઘી ગરમ થયા બાદ તેમાં રાઈ અને જીરું નાખીશું। જીરું બરાબર ફૂટી ગયું છે, તો હવે આપણે જે મરચી લીધી હતી તેને કાપીને અને ત્યારબાદ આદુને ખમણીને એડ કરીશું। બરાબર મિક્સ કરી લઈએ। લગભગ 1 મિનિટ પછી કાપેલા ટમેટા એડ કરીશું અને તેને લગભગ 2 મિનિટ સુધી પાકવા દઈશું। 2 મિનિટ પછી થોડું સ્વાદ અનુસાર નમક એડ કરીશું। ત્યારબાદ હળદર, 1 ચમચી ધાણા જીરુંનો પાવડર, થોડો ગરમ મસાલો અને બરાબર મસાલાને મિક્સ કરી મસાલાને 1 થી 2 મિનિટ તેલ છૂટે ત્યાં સુધી પાકવા દઈશું। હવે મિત્રો, જે દાળ બાફી હતી તેને આપણે એડ કરી દઈએ। બરાબર સરખી રીતે મિક્સ કરી તેને પાકવા દઈશું। 2 મિનિટ પછી તમને જે પ્રમાણે દાળ પાતળી અથવા તો જાડી જોઈએ તે મુજબ આપણે પાલકનું પાણી એડ કરવાનું છે। ત્યારબાદ બાફેલી પાલકને એડ કરી દઈએ, બરાબર મિક્સ કરી લઈશું। તમે જોઈ શકો છો આપણે તુવેરની દાળને પાલકનો ટેસ્ટ આપી રહ્યા છે, તે કેટલી સરસ લાગે છે। હવે થોડો સ્વાદ અનુસાર લીંબુ એડ કરીશું। આગળ વધીએ વઘાર તરફ। તો તેના માટે મેં અહીંયા ઘીનો યુઝ કર્યો છે, તમે ચાહો તો તેલ પણ યુઝ કરી શકો છો। થોડું 2 ચમચી ઘી ગરમ થયા બાદ તેમાં આખું જીરું એડ કરીશું। જીરું બરાબર ફૂટી ગયા પછી સૂકું લાલ મરચું અને ત્યારબાદ સૂકા લાલ મરચાંનો પાવડર એડ કરી દઈએ। બરાબર બધી વસ્તુ ગરમ થઈ જાય એટલે તેને સીધું દાળની અંદર આપણે એડ કરી દઈશું। બરાબર તેને મિક્સ કરી તેને એક બાઉલમાં લઈ લઈશું। તો તૈયાર છે આપણી પાલક દાળ, તેને તમે ગાર્નિશિંગ પણ કરી શકો છો। તો ભાત હોય કે રોટલી બધા સાથે ચાલે તેવી પાલક દાળ તૈયાર છે। વિડીયોની રેસીપી તમને કેવી લાગી તેની કોમેન્ટ જરૂરથી આપજો। વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં। આપ સૌનો ખૂબ ખૂબ આભાર।